વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ। આજે આપણે ઇન્સ્ટન્ટ માવા લાડુ બનાવીશું। આ લાડુમાં આપણે માવા લાડુ નામ આપ્યું છે, પણ આપણે તેમાં માવાનો પણ યુઝ નહીં કરીએ, ખાંડ પણ યુઝ નહીં કરીએ, ગેસનો પણ યુઝ નહીં કરીએ, તો પણ એકદમ સ્વાદિષ્ટ લાડુ બનીને તૈયાર થશે। તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ। તો તેના માટે અહીં અમે અડધો કપ મિલ્ક પાવડર લીધેલો છે, અડધો કપ કોપરાનું છીણ, 1/4 કપ કન્ડેન્સ મિલ્ક, 1 ચમચી પિસ્તા, 1 ચમચી કિસમિસ, 1 ચમચી બદામ, 1 ચમચી કાજુ અને 12 થી 15 કેસરના તાંતણા લીધેલા છે। તેમાં ગરમ પાણી નાખ્યું છે। 10 થી 15 કેસરના તાંતણા લીધેલા છે, તેમાં અડધી ચમચી ગરમ પાણી નાખી પલાળી રાખેલું છે। 5 મિનિટ પલાળવું। પહેલા આપણે એક બાઉલ લઈશું, તેની અંદર કોપરાનું છીણ નાખીશું, મિલ્ક પાવડર નાખીશું, તેની સાથે જ કન્ડેન્સ મિલ્ક પણ નાખીશું। અત્યારે મેં કન્ડેન્સ મિલ્ક લીધેલું છે, કન્ડેન્સ મિલ્કને બદલે તમે મિલ્ક મેડ પણ લઈ શકો। હવે કેસરનું પાણી તૈયાર કર્યું છે તે પણ નાખીશું। અત્યારે મેં કેસરનું જ પાણી બનાવેલું છે, કેસર એસેન્સ પણ નાખી શકાય છે। હવે હાથથી બધું બરાબર મિક્સ કરી લઈએ। કેસર ન હોય તો તમે ચપટી યલો ફ્રૂટ કલર પણ નાખી શકો। આ રીતે એકદમ સરસ રીતે બધું જ બરાબર મિક્સ કરી લઈએ। એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે, અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે। અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં। આ રીતે ડો તૈયાર કરી લીધેલો છે। આ મિશ્રણ હવે આપણું તૈયાર છે, તેને આપણે સાઈડ પર મૂકી દઈએ। હવે આપણે કાજુ બદામ પિસ્તા અને કિસમિસને મિક્સર જારમાં નાખીશું અને થોડું ક્રશ કરી લઈશું। એકદમ પાવડર નથી બનાવવાનું, થોડું મિક્સ થાય એ રીતે જ ક્રશ કરીશું। આ રીતે ક્રશ કરીને તૈયાર કરી લીધેલું છે, પ્લેટમાં લઈ લઈએ, મિક્સ કરી લઈશું। આ રીતે ગ્રેપ્સ નાખવાથી એકદમ સરસ રીતે બાઇન્ડિંગ મળી જશે। હવે તેમાંથી નાના નાના બોલ્સ બનાવી લઈએ। બોલ્સ આપણે લાડુની અંદર સ્ટફ કરીશું। આ રીતે નાના નાના બોલ્સ બનાવીને તૈયાર કરી લઈએ। હવે આપણે બધા જ બોલ્સ તૈયાર છે। હવે આ બનાવેલા ડોમાંથી આપણે લાડુ બનાવી લઈએ। સ્ટફિંગ ન ભરવું હોય તો તમે આ રીતે પણ બનાવીને તૈયાર કરી શકો છો, પણ અત્યારે આપણે સ્ટફિંગ મૂકીશું અંદર। આ રીતે સ્મોલ સાઈઝના લડ્ડુ બનાવીને તૈયાર કરી લઈએ। સૂકા કોપરાનું છીણ લઈશું, લડ્ડુને કોટિંગ કરી દઈએ। આ રીતે પ્લેટમાં મૂકતા જઈએ। એ જ રીતે આપણે બીજા પણ બનાવીને તૈયાર કરીએ। અત્યારે મેં આ ડો બનાવવા માટે કેસરનો યુઝ કરેલો છે, તમે ફૂડ કલર યુઝ કરતા હોય તો તેને આપણે એક ચમચીમાં લઈ તેમાં 1-2 ડ્રોપ્સ પાણી નાખી અને પછી યુઝ કરવો, અને એકદમ 2 થી 3 ડ્રોપ્સ જ આપણે ડોમાં નાખવા, વધારે નાખવાથી કલર થોડો વધી જશે। આ જ રીતે બધા જ તૈયાર કરી લઈએ। હવે આપણા ઇન્સ્ટન્ટ માવા લડ્ડુ તૈયાર છે, તો તેના ઉપર આપણે કેસર મૂકી ગાર્નિશ કરીશું। તો તૈયાર છે આપણા ઇન્સ્ટન્ટ માવા લડ્ડુ। આ લાડુ સ્વાદમાં તો લાજવાબ લાગે છે, તેને તમે ફક્ત 10 મિનિટમાં તૈયાર કરી શકો છો। તો આ લાડુ તમે કોઈ પણ તહેવાર પર બનાવીને ખાઈ શકો છો। આની અંદર આપણે માવો, ઘી, ખાંડ કે ગેસનો ઉપયોગ પણ નથી કર્યો, તો પણ એકદમ સ્વાદિષ્ટ બને છે। તો આજની રેસીપી તમને જરૂરથી પસંદ આવી હશે, તો તમે પણ તમારા ઘરે જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ શેર કરજો। તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે।